હેલો એવરીવન, કેમ છો? મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે। આજે હું આ વિડીયોમાં તમને બતાવીશ કે હું રૂટીનમાં મલ્ટીગ્રેન લોટ કેવી રીતે બનાવું છું અને ડેલી યુઝમાં કેવી રીતે એની રોટલી બનાવું છું। તો એના માટે હું ઓટ્સ અને ઘઉં ઘરે જ દળી લઉં છું। જે વાટકીથી મેં ઓટ્સ નાખ્યા છે એ 1.5 વાટકી જેટલા ઘઉં એ રેશિયોના પ્રમાણે હું દર વખતે ઘઉં ઘરઘંટીમાં ઘરે જ દળી લઉં છું। આ લોટ હું જેવો આપણે બહાર દળાવીએ અને ઝીણો થાય છે એવો ઝીણો નથી દળતી, એનાથી થોડું મોટું હોય એવું જ દળું છું। ડેલી યુઝની રોટલી માટે હું આ લોટમાં રાગી અને જુવારનો લોટ યુઝ કરું છું। રાગી અને જુવાર પણ ઘઉંની સાથે દળી શકાય છે, પરંતુ રાગી અને જુવારનો લોટ એની પ્રકૃતિ એવી હોય છે કે એ બહાર રહે તો જલ્દી બગડી જતા હોય છે। એમાંય ગરમીની સિઝનમાં તો એમાં જીવાત પડી જવાની બીક રહે જ છે। તો એ લોટ હું ફ્રીજમાં જ રાખું છું અને તૈયાર લાવું છું। હવે લોટ બાંધવા માટે મેં જે ઓટ્સ અને ઘઉંનો લોટ મિક્સ કરીને દળ્યો હતો એ 1 વાટકી લીધો છે। એમાં હું 3 ચમચી જેટલો જુવારનો લોટ એડ કરીશ। અહીંયા હું ડેલી યુઝમાં 2 થી 3 ચમચી જુવારનો લોટ એડ કરું છું, કારણ કે મારા ઘરમાં જુવાર, બાજરી અને મકાઈનો લોટ રૂટીનમાં યુઝ થતો જ રહેતો હોય છે। જુવારના લોટની રોટલી મેં મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, એ તમે જોઈ શકો છો। જુવારની રોટલી મારા ઘરે અઠવાડિયામાં 1 થી 2 વાર બને જ છે। ત્યારબાદ 4 થી 5 ચમચી જેટલો રાગીનો લોટ એડ કરીશું। ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું। 1.5 ચમચી જેટલું ઘીનું મોણ લઈશ। ઘીનું મોણ લેવાથી રોટલી એકદમ સોફ્ટ બને છે। હવે એને લોટ સાથે બરાબર મિક્સ કરી લઈશ। ત્યારબાદ આ રીતે થોડું થોડું પાણી એડ કરી અને રોટલીનો સરસ કોણો લોટ બાંધી દઈશ। બસ આ રીતે મસળીને કોણો લોટ બાંધી લેવાનો છે અને હું એને ઢાંકીને 10 થી 15 મિનિટ રેસ્ટ થવા દઈશ। લોટ બાંધ્યા પછી હું એને તેલનું અટામણ નથી આપતી। 10 થી 15 મિનિટ પછી ફરીથી એને આપણે 2 મિનિટ મસળી લઈશું અને બસ આ રીતે નાના નાના ગુલ્લા કરીને રોટલી કરી લઈશું। રોટલી આપણે એકદમ હળવા હાથે જ વણીશું। તમે જોઈ શકો છો કે રોટલી મારી બિલકુલ સ્ટીકી નથી, ઓરસિયા પર કેવી ગોળ ફરે છે। હવે હું રોટલીને શેકી લઈશ। આ રોટલી પણ ઘઉંની રોટલીની જેમ જ સરસ ફૂલે છે। તો જોઈ શકો છો કે કેવી સરસ રોટલી ફૂલી છે મારી। જો આ રીતે ગેસ પર ફૂલાવીને ના બનાવી હોય તો ડાયરેક્ટ તવી પર શેકીને પણ આ રોટલી સરસ જ બને છે। એના માટે આપણે કોટનના કપડાથી હળવા હાથે દબાવતા જઈને બંને બાજુ શેકવાની હોય છે। હું તમને બતાવીશ કે મારી રોટલી બિલકુલ ચવડ નથી બની ને સોફ્ટ છે એકદમ। આ રોટલી ઠંડી થાય ત્યારે પણ સોફ્ટ જ રહે છે। તો આને ઘી લગાવી કે ઘી લગાવ્યા વગર પણ તમે યુઝ કરી શકો છો। હાથમાં મસળતા જ ખ્યાલ આવે છે કે કેટલી સોફ્ટ બની છે। તો આવી જ રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલ બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે। થેન્ક્સ ફોર વોચિંગ।